નમસ્તે બાળ મિત્રો, તમારે વાર્તા સાંભળવી છે ને? આ વાર્તા તમારા જેવા જ નાના નાના બાળકો બગીચામાં ગયા હતા ત્યાંના તેઓના અનુભવની વાર્તા છે. ચાલો તમે તેમની જ ભાષામાં તેઓના અનુભવની વાત સાંભળો. અમે ગયા રવિવારે નજીકમાં આવેલા બગીચામાં ગયા હતા. અમે સંતા કુકડી અંતાક્ષરી રમ્યા હતા. અમે ખૂબ જ મજા કરી. થોડા સમય બાદ દીદીએ કહ્યું, ચાલો રમત રમીએ. અમે તે રમત ગયા વર્ષે કેમ્પસમાં રમ્યા. હું વનપરી બની, વનપરી નામ બોલે, બધાએ તે વસ્તુને અડવાનું. આ રમતની શરૂઆત થઈ. વનપરીએ કહ્યું, છોડને કે વૃક્ષને સ્પર્શ કરો. એક સમયે બધા જ બાળકો છોડ તરફ ચાલી નીકળ્યા. અમુએ ગલગોટો પકડ્યો, સબનમે બેસીને જાસ્મીનના છોડને સ્પર્શ કર્યો, માઇકલે મહેંદીના છોડને સ્પર્શ કર્યો, દયારામ લીમડાના વૃક્ષને પકડીને ત્યાં ઊભો રહ્યો. નાના છોડ પર બેઠા છો. બાળમિત્રો, શું તમે કહી શકો કે દીદી કયા છોડ પર બેઠી છે? નથી ખબર? ચાલો હું તમને કહું. દીદી ઘાસના છોડ પર બેઠી છે. વનપરીએ કહ્યું, એવા વૃક્ષ અને છોડને સ્પર્શ કરો જેનું થડ જાડું અથવા પાતળું હોય. બાળકો, ફરી જે વૃક્ષ છોડનું થડ જાડું અથવા પાતળું હોય તે સ્પર્શ કરવા દોડ્યા. શું તમે એવું વૃક્ષ જોયું છે જેનું થડ જાડું હોય? નથી ખબર? ચાલો હું તમને કહું. વડ, લીમડો, પીપળો, આંબો, ચીકુ, નીલગીરી તેમજ દેવદાડના ઝાડનું થડ જાડા હોય છે. જ્યારે જાસૂદ, સૂર્યમુખી, મહેંદી, કરેણ, લીંબોળી તથા દાડમ વગેરેના થડ પાતળા હોય છે. વનપરીએ કહ્યું, મને થોડા પાંદડા જલ્દી તોડી આપો. દીદીએ કહ્યું, પરંતુ યાદ રાખજો, તમે પાંદડા વૃક્ષ પરથી તોડી શકશો નહીં. બાળકો, નીચે જમીન પર પડેલા પાંદડા એકઠા કરવા દોડ્યા. રામે કહ્યું, હું આટલા બધા પાંદડા વિશે જાણતો ન હતો. કેટલાક પર્ણો લાંબા અને કેટલાક ત્રિકોણાકાર છે. મિત્રો, તમે જાણો છો કયા છોડના પાંદડા ગોળ હશે? નથી ખબર? કમળના પાન પણ ગોળ હોય છે. જુઓ, આ રહ્યા કમળના પાન. હવે કહો તો, કયા છોડ કે ઝાડના પાન લાંબા હોય છે? આસોપાલવના પાન લાંબા હોય છે. જુઓ, આ રહ્યા આસોપાલવના પાન. અને ત્રિકોણાકાર પાન સાના હોય છે? બિલકુલ બરાબર, પીપળાના પાન ત્રિકોણાકાર હોય છે. અમુએ કહ્યું, તે અલગ અલગ રંગના પણ હોય છે. કેટલાક ગહેરા લીલા છે અને કેટલાક આછા લીલા છે, કેટલાક પીળા અને જાંબલી પણ છે. તેમની શિરાઓ પણ એકબીજાથી અલગ છે. કેટલાકની શિરાઓ સીધી છે, કેટલાકમાં આડી અવળી છે. સબનમે કહ્યું, કેટલાક પાંદડાઓની શિરાઓ પર્વત જેવી છે. આમ પાંદડાઓ અને તેની શિરાઓમાં વિવિધતા જોવા મળે છે. જેમ આપણા શરીરમાં જુદા જુદા અંગો છે,
हाथ पग अने माथो। तेवी ज रीते जुओ बाळको, वनस्पति में पण जुदा जुदा अंगो छे। आजे आपणे ते अंगोनो अभ्यास करिए। अहीं लीमड़ानो वृक्ष छे, आपणे तेना जुदा जुदा अंगो विशे ओळखीए। एक, मूळ। मूळ जमीननी अंदर होय छे, तेथी ते देखातुं नथी। झाड़ना तांतणावाळो भाग जे जमीननी अंदर छे तेने मूळ कहे छे। मूळना मुख्य बे कार्यो छे। एक, ते जमीनमांथी पाणी अने क्षारो चूसे छे। बे, ते वनस्पतिने जमीन साथे मजबूत रीते चोटाड़ी राखे छे। बाळमित्रो, तमे घास अथवा नानो छोड़ उखेड़शो तो ते तरत ज उखड़ी जशे, कारण के तेना मूळ प्रमाणमां नाना होय छे। ज्यारे झाड़ने तमे ए रीते उखेड़ी सकता नथी, कारण के झाड़ना मूळ खूब ऊंडे सुधी प्रसरेला होय छे। हवे आपणे वनस्पतिना बीजा अंग थड विशे जोईए। थड, वनस्पतिनो जे भाग जमीननी ऊपर वधतो जाय छे तेने थड कहे छे। आम मूळ એ જમીનની અંદર હોય છે અને થડ જમીનની ઉપર હોય છે। થડ પર ડાળીઓ હોય છે અને ડાળીઓ પર પાંદડા, ફૂલ તથા ફળ હોય છે। થડ મૂળે ચૂસેલા પાણી અને ક્ષારોને વનસ્પતિના બીજા ભાગો સુધી પહોંચાડે છે। આપણે જાણીએ છીએ કે વનસ્પતિના વિકાસ માટે સૂર્યપ્રકાશ મળવો જરૂરી છે। ઝાડના થડ પ્રકાંડ ખૂબ જ મજબૂત હોય છે। આંબો, લીમડો, પીપળો જેવા ઝાડ જમીન પર ટટાર ઊભા રહી શકે છે। એનું કારણ એ છે કે તેના થડ મજબૂત હોય છે। તમે કારેલા, દૂધી, વાલોડ, દ્રાક્ષ વગેરેના વેલા જોયા હશે। વેલાના થડ પાતળા હોવાથી તે ટટાર ઊભા રહી શકતા નથી, તેને કોઈ આધારની જરૂર હોય છે। આથી જ આવા વેલા હોય ત્યાં તાર બાંધી દેવામાં આવે છે। જે વનસ્પતિને સામાન્ય રીતે વધુ ઊંચાઈ ધરાવતી હોય, પ્રકાંડ વધુ મજબૂત હોય તેમજ તેનું આયુષ્ય પણ ઘણું લાંબુ હોય છે। હવે આપણે વનસ્પતિનો ત્રીજો અંગ પર્ણ વિશે જાણીએ। વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવે છે, એટલે જ તો મિત્રો પર્ણને વનસ્પતિનું રસોડું કહે છે। નંબર ચાર, ફૂલ। જેમ પર્ણોના આકારમાં અને કદમાં વિવિધતા હોય છે તેમ ફૂલોના રંગ, સુગંધ અને આકારમાં પણ ફેરફાર હોય છે। ચંપોને મોગરો સફેદ હોય છે, ગુલાબ લાલ, ગુલાબી અને પીળા હોય છે, જાસૂદ લાલ રંગનો હોય છે। તેમના રંગમાં અને કદમાં વિવિધતા હોય છે। હવે જોઈએ વનસ્પતિનું પાંચમું અંગ ફળ। ફળની અંદર બી હોય છે, તમે જાણો છો બી વાવવાથી વનસ્પતિ ઉગે છે। ઉનાળામાં કેરીનો ગોટલો ફેંક્યો હોય બાદમાં ત્યાં આંબો ઉગેલો જોવા મળે છે। યાદ રાખો કે આંબાનો કેરીનો ગોટલો વાવવાથી બીજો આંબો ઉગે છે, તેની ઉપર કેટલી બધી કેરી ઉગે છે। એક ઘઉંનો દાણો વાવવાથી છોડ ઉગે છે, થોડા સમય પછી તેના પર ઊંબી બેસે છે, એ ઊંબીમાં ઘણા બધા દાણા ઉગે છે। આમ એકમાંથી અનેક દાણા ઉત્પન્ન થાય છે। એકમાંથી અનેક કરવાનો
કુદરતનો આ નિયમ કેટલો અદ્ભુત છે. અમુ અને સબનમ સાથે મળીને બોલી ઉઠ્યા, અમારે પણ વન પરે બનવું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનું ગાન કરીશું. પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા, પાંદડા તો જાંબલી રંગના જોયા કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. પાંદડા તો નોખા અનોખા લાગતા, પાંદડા નાના મોટા લાગે કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. ફૂલ ઉપર ઝાકળ આંસુ જેવા લાગતા, પતંગિયા માટે મન મારું ભાગ્ય કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. પાંદડાને ક્યાંક રૂંવાટી હોય છે, કેટલાક કાંટાળા પાંદડા હોય કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. પાંદડા વાયરે આબલામાં ઉડતા, પાંદડા ખડખડાટ કરતા કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. પાંદડા આખો દિવસ રમતા, રાત પડે સૂઈ જાતા કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. પાંદડાથી ચિત્રો બનાવો. સૂકા પર્ણોનો ઉપયોગ કરી તમારી નોટબુકમાં જુદા જુદા પ્રાણીઓના ચિત્રો બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, આજના આપણા વન પરી પ્રકરણમાં તમને મજા પડી ને? આશા રાખું છું કે તમને શીખવેલ બાબતોને યાદ રાખી તમે પણ આવી અવનવી પ્રવૃત્તિ કરશો. ધન્યવાદ.